તો હવે જોઈએ સિરપ કાંડમાં શું અપડેટ। મધ્યપ્રદેશમાં સિરપ કાંડની બાળકોના મૃત્યુ પછી રાજ્ય સરકાર એક્શનમાં અને રાજ્યની 2 કંપનીઓની દવાઓના નમૂના ફેલ થયા। સુરેન્દ્રનગરના શેપ ફાર્મા કંપનીના નમૂના ફેલ થતા કંપની પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે। બાવળાની રેન્ડેક્સ ફાર્મા કંપનીના નમૂના પણ ફેલ થયા અને એ કંપની પર પણ પ્રતિબંધ મુકાયો। કેમિસ્ટ પાસેથી દવાનો જથ્થો રિકોલ કરવામાં આવ્યો છે અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ નિવેદન આપ્યું છે કે આ બંને કંપનીઓની કફ સિરપ જે માર્કેટમાં છે તેને રિકોલ કરવામાં આવી રહી છે અને 624 પેઢીઓ આવી દવા બનાવી રહી હોવાનો આરોગ્ય મંત્રીએ ખુલાસો કર્યો છે। મધ્યપ્રદેશની અંદર નોટ ઓફ સ્ટાન્ડર્ડ જે દવાઓ થઈ હતી એ પૈકીની જે 2 દવાઓ જે આપણે અહીંયા સરકારમાં GMACL દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદર જે આપણને મળી કે આ નોટ ઓફ સ્ટાન્ડર્ડ દવાઓ જાહેર થઈ છે। આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે અને આમાં આપણા FDCAના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે। તો મધ્યપ્રદેશમાં બાળકોના કફ સિરપથી મોત કેસમાં તપાસનો રેલો ગુજરાત પહોંચ્યો છે અને કફ સિરપમાં માપદંડ ન જાળવવા બદલ ગુજરાતની 2 કંપનીઓ સામે કાર્યવાહી કરાઈ છે। બાવળાની રેડનેક્સ ફાર્મા કંપનીમાં VTV ન્યૂઝ પહોંચ્યું અને રેડનેક્સ કંપનીની રેસ્પી ફ્રેશ કફ સિરપ પરીક્ષણમાં ફેલ થઈ છે। સિરપમાં DEGનું પ્રમાણ વધુ મળી આવ્યું છે અને જેના કારણે હવે રિકોલ કરવામાં આવી રહ્યો છે આ જથ્થો। તો આજ મુદ્દે સંવાદદાતા દીપક સોલંકી લાઈવ જોડાઈ ગયા છે। દીપક, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે બાળકોના મોત થયા કફ સિરપને કારણે અને તપાસનો ધમધમાટ થયો, તમિલનાડુની એક કંપનીને તો એનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું, પણ હવે રેલો ગુજરાત પહોંચ્યો છે। એમાં પણ બાવળાની રેડનેક્સ ફાર્મા કંપની એક સુરેન્દ્રનગર પાસે છે। હવે તમે ત્યાં પહોંચ્યા છો, રેડનેક્સ કંપનીની રેસ્પી ફ્રેશ કફ સિરપ જે પરીક્ષણમાં ફેલ થઈ છે, ત્યાંથી કોઈ કંપનીમાંથી કોઈ આધિકારિક કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેવી રીતે DEGનું પ્રમાણ વધી ગયું? ત્યાંનું કંપનીનું QC ડિપાર્ટમેન્ટ કરી શું રહ્યું હતું? અંકુર, હાલ તો રેડનેક્સ કંપનીના કોઈ પણ પ્રતિનિધિ જે છે તે મીડિયા સમક્ષ આવવા રાજી નથી અને તેઓ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ સૌથી મહત્વની કાર્યવાહી જે છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે કે રેડનેક્સ અને જે સુરેન્દ્રનગરની કંપની હતી તેના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે। આ રેડનેક્સ ફાર્માસ્યુટિકલ કંપની જે છે તેના દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે કફ સિરપથી બાળકોના મોત થયા તેમાં રો મટીરિયલ પૂરું પાડવામાં આવ્યું હતું। જ્યારે તપાસ થઈ ત્યારે જે પરીક્ષણની અંદર આ જે રેડનેક્સ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા જે એક સિરપ આપવામાં આવી હતી રેસ્પી ફ્રેશ નામની, તેની અંદર જે પરીક્ષણમાં સામે આવ્યું કે DEGનું પ્રમાણ 0.1% જે છે તે વધારે જોવા મળ્યું હતું। એટલે કે આ નમૂના જે લેવામાં આવ્યા હતા તે પરીક્ષણની અંદર ફેલ થયા અને જે તપાસ છે તે કરવામાં આવી ત્યારે માલુમ પડ્યું કે તમામ જથ્થો જે છે તે સુરેન્દ્રનગર અને જે આ રેડનેક્સ કંપની છે તેના દ્વારા પૂરો પાડવામાં આવ્યો હતો। મહત્વનું છે કે અનેક બેચ જે છે તે માર્કેટની અંદર પહોંચી ચૂકી છે રેસ્પી ફ્રેશની અને અન્ય કફ સિરપની। એટલે કે સરકાર દ્વારા જે તપાસ કમિટી રચવામાં આવી અને હવે જે તપાસ માટે જે ફૂડ વિભાગને કહેવામાં આવ્યું છે જ્યાં સુધી રેડનેક્સ અને જે સુરેન્દ્રનગરની કંપની છે તેનો જે માર્કેટની અંદર જે જથ્થો મોકલવામાં આવ્યો છે જે બેચનો જથ્થો છે જ્યાં સુધી રિકોલ ના થઈ જાય ત્યાં સુધી તેમના દ્વારા જે તમામ જથ્થો છે તેની દેખરેખ રાખવી, માર્કેટની અંદર જે જથ્થો આપવામાં આવ્યો છે તે પરત લઈ લેવામાં આવે તે પ્રકારની કાર્યવાહી માટે જે ફૂડ વિભાગ છે તેને પણ આદેશ આપી દેવામાં આવ્યા છે। પરંતુ સૌથી મહત્વની બાબત છે કે અત્યાર સુધી જે મેડિકલોની અંદર જે દવાખાનાની અંદર આ રેડનેક્સ અને જે અન્ય સુરેન્દ્રનગરની ફાર્માસ્યુટિકલ કંપની છે તેના દ્વારા જે સિરપ પૂરી પાડવામાં આવી તે જથ્થા જે ઘરો સુધી પહોંચી ગયા છે તે પરત કઈ રીતે આવશે? કારણ કે તેના દ્વારા પણ બાળકોને જો સિરપ આપવામાં આવે તો જોખમ રહેલું છે। અત્યાર સુધી જે પ્રકારે કાર્યવાહી જે કરવામાં આવી છે તે પ્રતિબંધ તો મૂકી દેવામાં આવે છે, પરંતુ હવે કયા પ્રકારની લાયસન્સ રદ કરવામાં આવે છે કે નહીં તે પણ જોવાનું રહેશે। બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર।